નમસ્કાર મિત્રો, જીનિયસ જીકે યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. મિત્રો એક વાત કહેવાની કે જો તમને આ ચેનલના વિડીયો ગમતા હોય તો તમે નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો વિડીયો અને તમારા મિત્રો સુધી પણ પહોંચાડો. બરાબર. રેગ્યુલરલી આપણે અહીંયા હવે વિડીયો મૂકીએ છીએ. તમને ખ્યાલ છે મિત્રો કે આપણે જે છે થોડાક ટાઈમ પહેલા મેં વિડીયો મૂક્યો તો 2-3 દિવસ પહેલા એમાં એક ક્લાસમાં ક્વેશ્ચન પૂછ્યો હતો કે કયા મહાનુભાવને ઉપરાષ્ટ્રપતિ પદ મળ્યા પછી રાષ્ટ્રપતિ બનવાનો અવસર પ્રાપ્ત થયો છે? તો એ રાઈટ આન્સર છે મિત્રો વીવી ગિરી. અને ઘણા લોકોએ સાચો આન્સર આપ્યો છે. એ તમામને કોંગ્રેચ્યુલેશન મિત્રો. ચાલો આજનો સેશન સ્ટાર્ટ કરીએ. એ પહેલા વાત કરું મિત્રો, ભારતની સૌથી મોટી એજ્યુકેશનલ એપ અનએકેડમી ની વાત કરું છું. ત્યાં હું લેક્ચર લઉં છું. દરરોજ સાંજે 6 વાગે મારા ત્યાં ફ્રી લેક્ચર હોય છે મિત્રો. યાદ રાખજો, ફ્રી લેક્ચર હોય છે. તમે પણ જોઈન થઈ શકો છો. તમે આવો અનએકેડમી ની એપ્લિકેશન ડાઉનલોડ કરો અને સાંજે 6 વાગે યુવરાજસિંહ ગોહિલના ક્લાસની અંદર એડ થાવ. બરાબર. આ સાથે આનું ફી સ્ટ્રક્ચર છે. જો તમારે લેક્ચર ગમે ને પછી ત્યાં ભણવું હોય, જીપીએસસી નો કોર્સ છે, બધા કોર્સ છે, એ એકવાર તમારે ફી પે કરવાની છે. 1 વર્ષની 7000 રૂપિયા છે, 6 મહિનાની 5600 છે અને 2 વર્ષની 8400 છે મિત્રો. ઓકે, આ ફી જ્યારે તમે પે કરશો ત્યારે તમારી પાસે એક રેફરલ કોડ માંગશે. જો તમે યુવરાજ ગોહિલ આવો રેફરલ કોડ નો યુઝ કરશો મિત્રો તો તમને એક્સ્ટ્રા 10% ડિસ્કાઉન્ટ મળી જશે. એટલે કે 7000 માંથી 700 તમારા લેસ થઈ જશે. તો આ પણ એક ઓફરનો લાભ ભૂલતા નહીં મિત્રો. ઓકે, આજનો ક્વેશ્ચન પહેલો કે ભાઈ કમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ શું છે? એટલે કે કેગ. કેગ આમાંથી શું પદ ધરાવે છે? તો તમને ખ્યાલ છે મિત્રો, કેગ સરકારી પદ ધરાવે, બંધારણીય ન્યાયિક કે યસ મિત્રો બંધારણીય પદ ધરાવે છે. બંધારણીય પદ એટલે શું કે ભાઈ જે પદ માટે બંધારણની અંદર જોગવાઈ હોય, દાખલા તરીકે અનુચ્છેદ 148 થી 151 નંબરનો અનુચ્છેદ અહીંયા છે. કેગ માટે 148 થી 151 નંબરનો છે. કેગને મિત્રો બીજું કહેવાય છે કેગ જે છે એ ભારતના ધનનો સંરક્ષક પણ છે અને એને લોકલેખા સમિતિ, બરાબર, પીએસસી ના આંખ અને કાન કહેવાય છે મિત્રો. બરાબર, આંખ અને કાન પણ કહેવાય છે. અને રાજર્ષિ મહર્ષિ અત્યારે આપણા કેગ છે. બીજી વાત કરીએ મિત્રો, નીચેનામાંથી કોણ એક નાયબ વડાપ્રધાન ન હતું? બરાબર, નીચેનામાંથી કોણ એક નાયબ વડાપ્રધાન હતું? તો મિત્રો નાયબ વડાપ્રધાન નહોતા ગુલઝારીલાલ નંદા. એ કામચલાઉ વડાપ્રધાન હતા. ઓકે, નાયબ વડાપ્રધાનનું તમારે સૂત્ર યાદ રાખો, સચ મુચ લાલા કી જય. આવું સૂત્ર યાદ રાખો મિત્રો. બરાબર, સચમુચ. સ એટલે સરદાર પટેલ પહેલા આપણા નાયબ વડાપ્રધાન હતા મિત્રો. સરદાર પટેલ પહેલા આપણા નાયબ વડાપ્રધાન હતા. ચ ચરણસિંહ. બરાબર, ચરણસિંહ. પછી મુ એટલે મોરારજીભાઈ દેસાઈ. મોરારજી દેસાઈ પણ આપણા નાયબ વડાપ્રધાન હતા. અને ચ ચૌધરી દેવીમલ. ઓકે, સરદાર પટેલ, ચરણસિંહ, મોરારજી દેસાઈ, ચૌધરી દેવીમલ. પછી લાલા એટલે લાલ બહાદુર સોરી લાલ કૃષ્ણ અડવાણી. અડવાણીજી. જ. બરાબર, અને બે બાકી છે ય. બરાબર, જ એટલે જગજીવન રામ અને ય એટલે યશવંત ચૌહાણ. બરાબર, તો મિત્રો આટલા આપણા જે છે એ નાયબ વડાપ્રધાન હતા. અને આ નાયબ વડાપ્રધાન હતા એને મિત્રો જે છે ખાસ કરીને બરાબર આપણે યાદ રાખવાના છે. એના માટે તમારે એક જ સૂત્ર યાદ રાખવાનું છે, સચમુચ લાલા કી જય. આટલું સૂત્ર યાદ રાખો. શોર્ટકટ કી સાથે હું અનએકેડમીમાં ભણાવું છું. આ એનો એક લાવો છે મિત્રો. ચાલો, અહીંયા આપણે નાયબ વડાપ્રધાનના નામ લખવાના હતા, સચમુચ લાલા કી જય. બરાબર, તે સામે જ લખી નાખ્યા આપણે. ઓકે, આ સૂત્ર યાદ રાખજો. સરદાર વલ્લભભાઈ, ચરણસિંહ, મોરારજી દેસાઈ, ચૌધરી દેવીમલ, લાલ કૃષ્ણ અડવાણી, પછી જગજીવન રામ ને યશવંત ચૌહાણ. ઓકે, નેક્સ્ટ સવાલની વાત કરીએ. ભારતના આમુખને ભારતની રાજકીય જન્મ કુંડળી કોણે કીધી? ભારતના, બહુ કન્ફ્યુઝન વાળો સવાલ છે મિત્રો. કનૈયાલાલ મુનશી ભારતના આમુખને ભારતની રાજકીય જન્મ કુંડળી કીધી છે. એ કનૈયાલાલ મુનશીએ કીધી છે. બરાબર, નેક્સ્ટ સવાલની વાત કરીએ. અંગ્રેજી ભાષાને કેન્દ્ર અને રાજ્યો વચ્ચે કડીરૂપ ભાષા એટલે કે લિંક લેંગ્વેજ
તરીકે સ્થાન મળ્યું એ બંધારણની કઈ કલમ મુજબ મળ્યું? અંગ્રેજી ભાષાને લિંક લેંગ્વેજ તરીકે સ્થાન મળ્યું એ બંધારણની કઈ કલમ મુજબ મળ્યું મિત્રો? તો બંધારણની કલમ 345 મુજબ અંગ્રેજી ભાષાને લિંક લેંગ્વેજ તરીકે પણ આપવામાં આવ્યું છે. લિંક લેંગ્વેજ એટલે કે હિન્દી સિવાય આપણી વહીવટી એક ભાષા પણ છે અંગ્રેજી, બરાબર? ઓકે. સમગ્ર ભારતીય પ્રદેશ માટે ભારતીય બંધારણની અંદર સમાન નાગરિક ધારો, બરાબર, સમાન નાગરિક ધારો ઘડવા માટે કયો અનુચ્છેદ છે મિત્રો? તો મિત્રો સમાન નાગરિક ધારો માટે તમને ખ્યાલ છે અનુચ્છેદ 44 છે. તો તમને ખબર પડે અનુચ્છેદ 45 શેના માટે છે? તો યાદ રાખજો મિત્રો, 6 વર્ષ થી ઓછી વયના બાળકોના શિક્ષણ માટે, યાદ રાખજો 6 વર્ષથી ઓછી વયના બાળકોના શિક્ષણ માટે જે છે આ છે. હવે તમને એમ ખબર પડે કે સાહેબ શિક્ષણ માટે 21 એ નામની કલમ પણ છે, તો એ 6 થી 14 વર્ષ માટે છે. શિક્ષણ માટેની આ બે કલમ 45 6 થી ઓછી વયના બાળકો માટે, જેને આપણે બાલ મંદિરમાં કહીએ છીએ, અને 21 એ કલમ છે મિત્રો એ આરટીઈ માટે છે, જેને જિકર આપણે અગાઉના લેક્ચરમાં કરી ગયા છીએ. આ સિવાય મિત્રો વાત કરીએ 16 નંબરની કલમ, તો એ તમને ખબર છે તકની સમાનતા આપે છે બધી બાબતમાં, બરાબર? અને 14 નંબર કાયદા સમક્ષ સમાનતા, બરાબર? કાયદા સમક્ષ બધાને સમાન ગણવામાં આવશે. ઓકે. અને જાહેર નોકરીની બાબતમાં તકની સમાનતા માટે 16 નંબરની કલમ છે. ઓકે. 44 નંબર છે યુનિવર્સલ સિવિલ કોડ અથવા તો સમાન નાગરિક ધારો. ઓકે. નેક્સ્ટ સવાલની વાત કરીએ ભારતના બંધારણ મુજબ મિત્રો જોવું હોય તો નાગરિકતા વિષય જે છે કયા યાદીમાં છે? તમને ખબર છે 3 યાદી છે, સંઘ યાદી, રાજ્ય યાદી અને સીમા યાદી, અથવા તો સમવર્તી યાદી, સહવર્તી યાદી. તો એમાં નાગરિકતા વિષય જે છે મિત્રો એ કેન્દ્રની યાદી 1 માં આવે છે, બરાબર? એટલે કે કેન્દ્ર નાગરિકતા સંબંધિત તમામ આપણા ચૂંટણી કાર્ડમાં ગુજરાત ગવર્નમેન્ટ નથી લખેલી હોતી, તમને ખ્યાલ છે મિત્રો, એમાં ભારતનું ચૂંટણી પંચ હોય છે, એટલે કે કેન્દ્ર યાદી જે છે એના દ્વારા આપણને નાગરિકતા છે, અને નાગરિકતા એ રીતે કેન્દ્રના વિષયમાં આવે છે. ઓકે. બીજું છે મિત્રો ભારત બહુ પૂછાયેલો છે, ક્લાસ 3 માટે ઘણો પૂછાયેલો પ્રશ્ન છે આ. ભારતના બંધારણમાં સત્યમેવ જયતેનું રાષ્ટ્રીય સૂત્ર તમને ખબર છે મિત્રો કે આપણે સ્વીકાર્યું છે આપણા રાષ્ટ્રીય સૂત્રના રૂપમાં. તો એ કયા ઉપનિષદમાંથી લેવામાં આવ્યું છે? તો એ જે છે મુંડકોપનિષદમાંથી આ સૂત્ર લેવામાં આવ્યું છે, સત્યમેવ જયતે, એટલે કે સત્યનો હંમેશા વિજય થાય છે. એ મુંડક ઉપનિષદનું એક સૂત્ર છે. નેક્સ્ટ, કોઈ પણ વ્યક્તિ હોય મિત્રો એ ગેરકાયદેસરની અટકાયતમાં એને પોલીસ કે પકડી જાય તો એને જે છે મુક્ત કરાવવા માટે કઈ રીટ ફરમાવવામાં આવે છે? એને ગુજરાતીમાં યાજ્ઞાપત્ર કીધું છે. કઈ રીટ ફરમાવવામાં આવે છે મિત્રો? હેબિયસ કોર્પસ, બરાબર? હેબિયસ કોર્પસ રીટ ફરમાવવામાં આવે છે કે શરીરને હાજર કરો. ઓકે. આ સિવાય સર્ટિઓરને આ મેન્ડેમસની બધી રીટ છે, 5 પ્રકારની રીટ છે, એની વાત કરીએ. પછી ભારતનું બંધારણ ભારતના લોકોની ઈચ્છાને અનુરૂપ હોવું જોઈએ. આ શબ્દ કોના છે? કે ભાઈ ભારતનું બંધારણ ભારતના લોકોની ઈચ્છા મુજબ હોવું જોઈએ. અને તમને ખબર છે આ શબ્દ આવા મહાત્મા ગાંધી જે છે એ ઉચ્ચારેલા હોય છે, બરાબર? આ શબ્દ આ ક્વેશ્ચનનું કારણ એટલા માટે છે કે આ ઘણીવાર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. ઓકે. હવે વાત કરીએ મિત્રો સંપત્તિ અને ઉત્પાદનના સાધનોની જમાવટ અમુક જ હાથોમાંથી થતી અટકાવવા માટે એક કોઈ ચોક્કસ હાથોમાં આ બધા સંપત્તિના સાધનો ન થાય એને અટકાવવાની જોગવાઈ સંવિધાનના કયા અનુચ્છેદમાં છે મિત્રો? યાદ રાખજો સંવિધાનના કયા અનુચ્છેદમાં છે, અને આનો જવાબ મિત્રો તમારે કમેન્ટમાં આપવાનો છે, બરાબર? કમેન્ટમાં આપો. આ સિવાય પણ તમને કેવું લાગ્યું આજનો લેક્ચર સેશન, કેવું લાગ્યું એ પણ કહો. અને હા મિત્રો મારી ટેલિગ્રામ ચેનલની લિંક હું અહીંયા કમેન્ટ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાં પણ જોઈન કરી લેજો. અને હા 6 વાગે દરરોજ આપણે અનએકેડમી પર ભણવા આવજો મારી પાસે, બરાબર? તો મિત્રો ચાલો આજનું સેશન પૂરું કરીએ. નેક્સ્ટ આપણે થોડાક ટાઈમમાં ફરીવાર નવા વિડિયો સાથે મળીશું. ત્યાં સુધી મિત્રો કીપ સપોર્ટિંગ. આવજો.